ઘનશ્યામ પ્રભુએ સ્વામી બાપાએ આ મણિનગર ધામમાં આ સ્વામિનારાયણ ગાદીએથી આ સ્ટેજ ઉપરથી વારંવાર આપણને જ્ઞાન પીરસ્યું છે, બળના વચનો આપ્યા છે. માટે આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટે, આત્માની ઉન્નતિના સોપાન ચડવાને માટે સત્સંગ ખાસ જરૂરી છે. સત્સંગમાં રહીને સત્સંગમાં અપાતો ઉપદેશ એને આત્મસાત કરવાની ખાસ જરૂર છે. જ્યાં સુધી સત્સંગમાં મળતો ઉપદેશ એને જીવનમાં ચરિતાર્થ ન કરીએ ને ત્યાં સુધી આપણી પ્રગતિ થાય નહીં. બીજું બંધુ જેને સદેહે પણ સુખિયા રહેવું હોય અને હંમેશા બાપાનું બીજું સૂત્ર છે, વ્યવહાર ગૌણ અને ભગવાન મુખ્ય. અમારે તમારે સૌને વિચારવાનું છે. આ સૂત્ર જેટલું આપણા જીવનમાં અમલમાં આવશે ને એટલા આપણે સદેહે સુખિયા થઈશું. કોઈનો વ્યવહાર ઊભો રહેવાનો નથી. સાંઈ બાપા અને સદગુરુ વાતોમાં કહે છે, નદીના પાણીને ક્યારે ઠેલો મારવો પડે? દુનિયામાં જેટલી નદીઓ વહે છે ને, નાની મોટી, કોઈ નદીના પાણીને ઠેલવામાં આવે છે? બધા પ્રવાહ વહ્યા જ કરે છે. કદાચ વ્યવહારિક કોઈ કામ આપણાથી પૂરું ન થયું ને તો આપણા પાછળના આવનારા એના કરતા સારું કરીને પૂરું કરશે. વ્યવહાર ક્યારે ઊભો રહેતો નથી, નદીના પાણીને ઠેલવા પડતા નથી. વ્યવહાર તો ચાલ્યા જ કરવાનો છે. એટલે મારું કહેવું એમ નથી વ્યવહાર નહીં કરવો, એમ નહીં, વ્યવહાર કરવાનો છે, પણ વ્યવહારમય થઈને નહીં, વ્યવહાર પણ ભગવાનમય થઈને કરવાનો છે. અને બંધુઓ, જેટલી ભગવાનની સ્મૃતિ રાખી ભગવાનની આજ્ઞા પ્રમાણે વ્યવહાર કરશું ને તો એ વ્યવહાર આપણને બંધનરૂપ નહીં થાય, એ વ્યવહાર આપણો ભક્તિરૂપ બની જશે. ભગવાનની આજ્ઞા પ્રમાણે અને ભગવાનની સ્મૃતિથી કરીએ ને બધો જ વ્યવહાર એક ભક્તિરૂપ બની જાય. જેમ નૈવેદ્ય લાડુ ગમે તે હોય ભગવાનને ધરાવીએ પ્રસાદ થઈ જાય છે ને, એમ બંધુઓ ભલે આપણી સાંસારિક ક્રિયાઓ, સાંસારિક ગૃહસ્થાશ્રમનો વ્યવહાર, ત્યાગીને માથે આવેલો વ્યવહાર, મંદિરોના વ્યવહાર, બધા જ વ્યવહાર છે, પણ ભગવાનની આજ્ઞા પ્રમાણે ને ભગવાનમય થઈને કરીએ સ્મૃતિ એ સહિત તો એ બધો જ વ્યવહાર આપણો ભક્તિમય બની જાય, ભગવાનને પ્રસન્ન કરવાનું એક સાધન બની જાય. માટે સાંઈ બાપા કહે છે, વ્યવહાર ગૌણ કરો, ભગવાન મુખ્ય કરો. કહેતા ભગવાનમય થઈને ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્તો, પણ અતિ વ્યવહારમય થઈ નહીં જવાનું. હો, આટલા કમાઈ લઉં ને, પેલા ધીરે ધીરે 5માં 10ની ઈચ્છા જાગે, એમ કહેતા 99 થાય, 99 ધક્કો આપો ને, પેલી કોથળી મૂકી દીધી, હા મેં 99 ભાઈને હવારે ખોલે રૂપિયા, પેલા ખાવાય નહોતું મળતું, ઘણા 99 થયા. એટલે 99 એક નાખીએ તો 100 થઈ જાય. શું? એક નાખીએ અંદર તો 100 થઈ જાય. ભાઈ એકને કમાવાની કેટલી ચિંતા કહો? કેમ કરીને એક નાખો અંદર? આ બધું વધી જ જાય અને સંતોષ વગર ક્યારેય સુખ નથી. યોગ સૂત્રમાં પણ કહ્યું પતંજલિએ, સંતોષાદ અનુત્તમ સુખ લાભ. સંતોષથી અનુત્તમ, જેનાથી કોઈ ઉત્તમ નથી એવો સુખનો લાભ જોઈતો હોય તો સંતોષ. સંતોષ એવ પુરુષાણામ પરમમ નિધાનમ. સંતોષ એ મોટો ભંડાર છે. એટલે સંતોષ વગર સુખ નથી. લાખો કરોડોપતિ હોય ને તો સુખિયા ન હોય,
અને ભલે હાજે કમાઈને આવતા હોય ને બધા કુટુંબી ભેગા બેસીને શાંતિથી ખાતા હોય ને ભગવાનનું ભજન કરતા હોય ને સામાન્ય ઘરમાં રહેતા હોય ને તો એ સુખિયા હોય. એને ખાધેલું પચી જાય ને સારી ઊંઘે આવી જાય ને એ અંતર શાંતિ વર્તે. કઠિયારા ભગતની વાત જાણીએ છીએ ને, લો હવાનું હોય તો હાજે ન હોય, હાજનું હોય તો હવાનું ન હોય, તો કેવા સુખિયા. અને બીજાને ઘણા ને કેટલું કેટલું હોય તોય સંતોષ ન હોય ને બળાપો જ ન ખૂટે ને. એટલે સંતોષથી સુખ છે. માટે જ એને ભગવાન ભજવા હોય ને, દીકરાઓને આટલું મેળવી આપવું, એના દીકરાઓને કામ આવશે મેળવી આપવું. અલા બધા હંમેશા આ સંસારમાં અપ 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 ગયા છે. વિચાર કરો, આપણા પૂર્વજો હતા, 2-3 પેઢી પહેલાની વાત વિચારો. આપણા પૂર્વજો હતા બિચારા ગામડાના ભોળા ભળા ખેડૂતો. કૂવો ખેંચીને પાણી કૂવામાંથી કાઢતા અને ખેતી પકવતા. પછી આગળ પેઢી આવી, કૂવો ગયા, કિર્લોસ્કર મશીન આવ્યા. અબ ગયા ને. જેને આપણે પેઢી જોઈ છે એટલી જ વાત કરીએ હો, ભૂતકાળની વાત તો નથી કરતા. જેટલી આપણે નજરે જોયું છે એટલી વાત કરીએ. કૂવોથી પાણી કાઢતા જોયા છે આપણે, રેટ અને કૂવોથી. પછી કિર્લોસ્કર મશીનથી ખેતીમાં પાણી પાતા આપણે જોયા છે. એનાથી પછી પાતાળ કૂવાની સબમર્સિબલ મોટરો આવી, એનાથી પાણી કાઢીને પાક પકવતા જોઈ રહ્યા છીએ. પહેલાં બિચારા ઘોડે દોડાવીને ગામ બીજા ગામ જતા જોયા છે, સાયકલવાળા જોયા છે, પછી સ્કૂટરવાળા આવ્યા ને પછી રાજદૂત ને પછી આવ્યા 4 વ્હીલ ને પછી બધું જોયું ને. આપણે નજરમાં આ જોયું ને બધું. કોઈ પાછળ રહેવું છે? સંસારમાં હંમેશા અપ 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 જવાના. કારણ કે જે આદિ શોધ કરી એ આટલે આવ્યો, અહીંથી ને આટલે આગળ જવાનું છે, અહીંથી ને આગળ જવાનું છે, ઉપર ઉપર જવાનું છે ને. ઉપકાર તો છે હો. જ્યારે પહેલું પૈડું શોધ્યું ને, વ્હીલની પહેલી શોધ કરી હશે, એના આધારે આખી દુનિયા દોડે છે. ભલે અત્યારે આગળ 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 નીકળી ગયા. અમે જર્મની ગયા હતા આપણે સ્વામીજી મહારાજની સાથે થોડા વર્ષો પહેલાં, અને મર્સિડીઝ એના શોરૂમમાં ગયા હતા. આ મર્સિડીઝ ગાડી છે ને, એના શોરૂમમાં લઈ ગયા હતા જોવા માટે. 100 વર્ષ જે નીકળી મર્સિડીઝ પહેલી, એ કેવી હતી? જે આપણો ખાલી સામાન્ય રેંકડો ન હોય ને અહીંયા, એવી મર્સિડીઝ હતી. દર વર્ષનું જે મોડલ અપ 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 થતું ગયું, ઠેઠ ત્યાંથી માંડીને 100-150 વર્ષની બધી મર્સિડીઝનું બધા નમૂના પેલા હતા, પ્રતિકો બધા મૂકેલા હતા. સ્વામીજીને બિહારીને ફેરવ્યા હતા બધા અંદર. એટલે આ મર્સિડીઝ લાગે આપણને. લો કેટલી અપ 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 ગઈ. આજે કેવી છે મર્સિડીઝ? એમ બંધુઓ, ભાવિ પેઢી અપ જ જવાની છે. વ્યવહારિક ક્ષેત્રમાં, ભૌતિક ક્ષેત્રમાં હો. આધ્યાત્મિક ક્ષેત્રમાં તો દરેકે પોતે પ્રયાસ કરવાનો છે. મા બાપનો ધનનો વારસો દીકરાને મળવાનો છે, વૈભવનો વારસો મળવાનો છે, પણ મા બાપના જ્ઞાનનો વારસો દીકરાને વારસામાં મળવાનો નથી હો. વિદ્વાન થવા માટે, સાહેબ થવા માટે દરેકે પોતે મથવું પડે. ખરી વાત ને? કરોડપતિનો છોકરો, એને બધું પેઢી અમારા ઘનશ્યામભાઈ નીલકંઠ જ જવાની છે, પણ જ્ઞાનનો વારસો મેળવવા નીલકંઠે પ્રથમ પોતે મહેનત કરવાની છે. ભણવાનું છે એ જ્ઞાનનો વારસો વારસામાં જતો નથી. તો આધ્યાત્મિક જ્ઞાન માટે તો વિશેષ મથવાનું છે. અને આધ્યાત્મિક જ્ઞાન વગર અંતર શાંતિ નથી. માટે આધ્યાત્મિક જ્ઞાન મેળવવા માટે, આત્માની ઉન્નતિના સોપાન ચડવાને માટે સત્સંગ ખાસ જરૂરી છે. સાધના સત્સંગમાં રહીને, સત્સંગમાં અપાતો ઉપદેશ
એને આત્મસાત કરવાની ખાસ જરૂર છે. જ્યાં સુધી સત્સંગમાં મળતો ઉપદેશ એને જીવનમાં ચરિતાર્થ ન કરીએ ને ત્યાં સુધી આપણી પ્રગતિ થાય નહીં. માટે આજે બંધુ ઘનશ્યામ પ્રભુનો વાર્ષિક પાટોત્સવ દિન છે અને ઘનશ્યામ પ્રભુએ સ્વામી બાપાએ આ મણિનગર ધામમાં આ સ્વામિનારાયણ ગાદીએથી આ સ્ટેજ ઉપરથી વારંવાર આપણને જ્ઞાન પીરસ્યું છે, બળના વચનો આપ્યા છે. બસ સાંઈ બાપાના એ બળના વચનો, એમનું આપેલું જ્ઞાન આપણે આપણા જીવનમાં ચરિતાર્થ કરવા હંમેશા કટિબદ્ધ રહીએ, યત્નશીલ રહીએ.